હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયો થકી આપણે પ્રોફાઇલમાંથી માર્કશીટ અને સર્ટિફિકેટ કઈ રીતના ડાઉનલોડ કરી શકાય તેની આપણે પૂરેપૂરી માહિતી મેળવીશું. તો ચાલો વિડીયોને અંત સુધી જોજો અને તેને સમજવાનો પૂરેપૂરો પ્રયત્ન કરજો. સૌપ્રથમ મિત્રો આપણે Ncvt પોર્ટલ ઓપન કરીશું, જેની લિંક તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ તમે અહીંયા જોશો તો ટ્રેની લખેલું છે, ત્યાં ટ્રેની પર ક્લિક કરીશું. ત્યારબાદ તેના અંદર ઓપ્શનમાં ટ્રેની પ્રોફાઇલ લખ્યું છે, તે ટ્રેની પ્રોફાઇલ પર તેને ક્લિક કરીશું એટલે ઓપન કરીશું. તે ઓપન કરતાં તમારી સમક્ષ એક ડિટેલ ભરવાની આવશે. તમે મિત્રો અહીંયા જોશો તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો હશે. તે રજિસ્ટ્રેશન નંબરમાં આપણે આરથી શરૂ થતો જે રજિસ્ટ્રેશન નંબર હોય છે તે રજિસ્ટ્રેશન નંબર અહીંયા એન્ટર કરીશું. તમે જોઈ શકો છો અહીંયા આગળ આરથી શરૂ થતો નંબર મેં અહીંયા નાખ્યો છે, જેમાં આર જે છે એ તમારે કમ્પલસરી કેપિટલ લખવાનું રહેશે. જો 2021ના તાલીમાર્થી હશો તો 21-082-04 એ વાળો નંબર તમારે આખો પાછળના જે તમારા ડિજિટ હોય પૂરેપૂરા ડિજિટ તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ તમે જોશો તો પ્રોફાઇલમાં ફાધર્સ નેમ અથવા ગાર્ડિયન્સ નેમ લખ્યું છે, તેના અંદર તમારે તમારા ફાધરનું નામ લખવાનું છે. તેમાં ફક્ત અને ફક્ત ફાધરનું નામ જ એન્ટર કરવાનું રહેશે. ફાધરના નામના આગળ પાછળ સરનેમ ના તો બીજું કોઈ નામ એડ કરશો તો તમારી પ્રોફાઇલ ઓપન થશે નહીં. તમે ફાધર નેમમાં જે ફાધર નેમ ફક્ત ફાધર નેમ જ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થના અંદર તમારે બોક્સમાં ક્લિક કરતાં તમારા સમક્ષ એક આવું બોક્સ ઓપન થશે, જેમાં તમારે સૌપ્રથમ યર સિલેક્ટ કરવાની રહેશે. યર તમે 2005, 2006 જે પણ હોય તે સિલેક્ટ કરવાની રહેશે. તે સિલેક્ટ કર્યા બાદ બાજુમાં આપેલો મંથને સિલેક્ટ કરવાનો રહેશે. મંથ સિલેક્ટ કર્યા પછી તારીખ સિલેક્ટ કરવાની રહેશે. તે તમારા સમક્ષ આ રીતના તમારી બર્થ ડેટ દેખાશે. તમે ડાયરેક્ટ જો એન્ટર કરશો બર્થ ડેટ તો એ એન્ટર કરેલી બર્થ ડેટ માન્ય રહેશે નહીં અને તમારી પ્રોફાઇલ ઓપન થશે નહીં. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે ખોટી એન્ટ્રી એટલે કે ખોટી ડિટેલ ભરવાથી પણ તમારી પ્રોફાઇલ ઓપન થશે નહીં. ત્યારબાદ નીચેના બોક્સમાં જે નંબર આપેલો છે એ નંબર તમારે અહીંયા આગળ એન્ટર કરવાનો રહેશે. તે એન્ટર કર્યા પછી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે જેવું સબમિટ બટન પર ક્લિક કરશો કે તમારી સમક્ષ પ્રોફાઇલ ઓપન થવી જોઈએ. જો નથી થતી નીચે રેડ કલરમાં જે ઇન્સ્ટ્રક્શન આવે છે ઇન્સ્ટ્રક્શન વાંચવાની. ઘણીવાર તમારે આ જે કોડ છેલ્લા જે નાખ્યો એ કોડ ફરી એન્ટર કરવાનું કહેશે, તો તે કોડ ફરીથી એન્ટર કરવાનું. ઘણી વખત 5 થી 7 વાર, ઘણીવાર 8 વાર, 9 વાર આ ફરીને ફરી મેસેજ આવશે અને તમારો નીચે આપેલો જે કોડ છે એ તમારે નાખતા રહેવાનું. ઘણીવાર 5-6 ટ્રાયલ પછી પણ તે પ્રોફાઇલ ઓપન થાય છે. તો અહીંયા આગળ જે રીતના નવો નંબર આવે છે અને એન્ટર કરીએ છીએ તે પ્રમાણે તમારે નવો નંબર નાખીને ટ્રાય કરતા રહેવાનું, બરાબર. ગમે તે સમયે તે ઓપન થઈ જશે. તમે અહીંયા જોશો તો અહીંયા આગળ એક ઓથોરાઇઝેશન ફેલ આવે છે, જેના અંદર તમારી ડિટેલ ખોટી બતાવે છે. તો તમે જો ડિટેલ ખોટી પડી હશે તો આ રીતનો મેસેજ પણ તમારે નીચે જોવા મળશે. તો ડિટેલ સૌપ્રથમ ચેક કરી લેવી અને ફરીથી નાખી દેવી. તમે જ્યારે ડિટેલ સાચી નાખશો તો તમારી સમક્ષ આ રીતની પ્રોફાઇલ ઓપન થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો કે એક તાલીમાર્થીની પ્રોફાઇલ અહીંયા ઓપન થઈ ચૂકી છે. તેના અંદર તમે નીચે જોશો તો તમારે આ રીતની તમારી ફર્સ્ટ અને સેકન્ડ યરની બધી ડિટેલ જોવા મળશે. તમે કઈ I.T.I થી પાસ કર્યું છે, કઈ I.T.I ના તાલીમાર્થી છો, કયો ટ્રેડ છે, કયો શિફ્ટ અને યુનિટ છે. મિત્રો તમે અહીંયા જોશો તો ફર્સ્ટ યરના અંદર તમે અહીંયા ફર્સ્ટ યર તમને દેખાઈ રહ્યું છે. તે ફર્સ્ટ યરના અંદર તમે આગળ જોશો તો અહીંયા આગળ તમારે તમારી માર્કશીટનું ઓપ્શન્સ આવે છે, જેમાં તમારે સર્ચનું ઓપ્શન છે. તમે તેના ઉપર ક્લિક કરશો એટલે નવી બાર ખુલશે, જેના અંદર તમારી PDF ડાઉનલોડ થશે. આ PDFને તમે ઓપન કરશો એટલે તમે તમારી જે માર્કશીટ છે ફર્સ્ટ યરની, તે ફર્સ્ટ યરની QR કોડવાળી માર્કશીટ જોઈ શકશો. તો તમે અહીંયા જોશો તો તમારી આગળ માર્કશીટ ઓપન થઈ ગઈ છે, જે તમારી ફર્સ્ટ યરની છે. હવે મિત્રો આપણે સેકન્ડ યરની માર્કશીટ જોઈશું. તો તમે અહીંયા જોશો તો નીચે સેકન્ડ યરની રોના અંદર લાસ્ટમાં જે માર્કશીટ લખેલું છે તે માર્કશીટના શોર્ટ્સ ઓપ્શન પર આપણે ક્લિક કરીશું તો તમારે નવી એક ટૂલબાર ખુલશે, જેના અંદર PDF ડાઉનલોડ થશે અને તે PDFને ઓપન કરશો તો
તો તમારી અહીંયા આગળ સેકન્ડ યરની માર્કશીટ ઓપન થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો કે સેકન્ડ યરની માર્કશીટ તમે અહીંયા જોશો તો QR કોડવાળી તમે ડાઉનલોડ કરી શકો છો. એ જ પ્રમાણે મિત્રો સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે તમે અહીંયા નીચે જોશો તો પ્રિન્ટ સર્ટિફિકેટનું ઓપ્શન્સ આપેલું છે. ત્યાં તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ ફરી એક PDF ડાઉનલોડ થશે. જે PDFને તમે ઓપન કરશો તમે જોઈ શકશો કે તમે QR કોડવાળી જે સર્ટિફિકેટ છે, તમે જે પાસ આઉટ થયા 2 વર્ષના કોર્સનો અથવા 1 વર્ષનો કોર્સ તમે જે પણ કર્યો હશે તેનું સર્ટિફિકેટ બરાબર તમે અહીંયા જોઈ શકશો. આ Ncvt એપ્રુવડ છે અને QR કોડવાળી છે. તો આ સર્ટિફિકેટ તમે આ રીતના પ્રોફાઇલમાંથી ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ મિત્રો 2 વર્ષની જે કાઉન્સિલ માર્કશીટ આવે છે બરાબર, તે કાઉન્સિલ માર્કશીટને ડાઉનલોડ કરવા માટે તમારે નીચે લિંક આપેલી છે. તે લિંક પર ક્લિક કરશો તો તમારી સમક્ષ નવી PDF ડાઉનલોડ થશે. એ PDFને ઓપન કરશો તો તમે જોઈ શકશો કે તમારી જે 2 વર્ષની પહેલાં અને બીજા વર્ષની જે કમ્બાઇન્ડ માર્કશીટ આવે છે, જેને આપણે કોન્સિલડેટેડ માર્કશીટ કહીએ છીએ, તે તમે અહીંયા QR કોડવાળી જોઈ શકો. તો આમ આપણે ફર્સ્ટ યર, સેકન્ડ યર, તમારું સર્ટિફિકેટ અને કોન્સિલડેટેડ માર્કશીટ આ રીતના તમે તમારી પ્રોફાઇલમાંથી ડાઉનલોડ કરી શકો છો. આમ આશા કરું છું તમારા વિડીયો થકી પૂરેપૂરી ઇન્ફોર્મેશન્સ મળી ગઈ હશે. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો. અગર વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો. અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.